નમસ્કાર, મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. મની મેનેજરમાં આજે આપણે વાત કરીશું ચડતા માર્કેટમાં કઈ રીતે કરવા રોકાણ, ક્યાં કરી શકાય છે રોકાણ અને લઈશું દર્શકોના સવાલ પણ. તો મની મેનેજરમાં આપણે સમય અને સ્થિતિ પ્રમાણે રોકાણની રણનીતિ કેવી રીતની રાખવી જોઈએ તેની ચર્ચા કરતા જ હોઈએ છીએ. ત્યારે આજે આપણે એ ચર્ચા કરીશું કે હાલના સમયમાં જે આપણે માર્કેટ્સમાં સારી રેલી જોઈ રહ્યા છે, ઓલ ટાઈમ હાઈઝ બનતા જોઈ રહ્યા છે અને માર્કેટ સતત ઉપલા સ્તર બનાવી રહ્યું છે, ત્યારે રોકાણકારે કઈ રીતની રણનીતિ અપનાવવી, અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે MSJ મિસ્ટર બોન્ડ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર સુનિલ ઝવેરી. સુનિલભાઈ, ઘણું સ્વાગત છે. અને જે અત્યારનો ફેઝ રહ્યો છે કે માર્કેટે ઓલ ટાઈમ હાઈઝ બનાવ્યા છે અને માર્કેટમાં જ્યારે આપણે ગ્રીનરી જોઈએ તો આપણો એની વિચ વેઝ જુસ્સો વધી જતો હોય છે, પણ ત્યારે એક બીજો પણ સવાલ આવતો હોય છે કે ભાઈ પડતા માર્કેટમાં કઈ રીતે રોકાણ કરવું, ચડતા માર્કેટમાં, એટલે પ્રોબ્લેમ તો ત્યાં છે કે કઈ રીતે રોકાણ કરવું. અને આપણે બંનેનો સિચ્યુએશનનો એક મેક્સિમમ એડવાન્ટેજ લેવાની ઈચ્છા હોતી હોય છે. તો અત્યારનું જે માર્કેટ સિચ્યુએશન છે, આપણા માર્કેટ્સ ફ્લરિશ થઈ રહ્યા છે. આપણે સતત જોયું કે ઓલ ટાઈમ હાઈઝ આપણે એવરી ડે બનાવ્યા છે પાછલા દિવસોમાં, પણ સાથે ગ્લોબલ માર્કેટ્સની સાથે આપણે થોડું ડીકપલિંગ રૂટ પણ ચાલુ છે. પણ હવે કઈ જાતની આપણે રણનીતિ અપનાવી છે આ ચડતા માર્કેટમાં પણ, શું ઓપોર્ચ્યુનિટીઝ છે રોકાણની? Sure. Preeti, thank you so much for inviting me again. આપણે લાસ્ટ મંથમાં આપણે વાત કરેલી, we were talking about global macro factors and how they affect Indian markets and Indian investors also. પણ આ જે આપણે તમે જે ક્વેશ્ચન રોજ આવે છે કે આ માર્કેટ્સ એક નવો હાઈ કરે છે, and is that an expensive valuation, અને આમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ કે નહીં, રોકાણ કરવું જોઈએ કે નહીં. આ જે સેન્સેક્સ અને નિફ્ટીનો નંબર છે, that is not the right way of looking at the markets. એ લોકોની જે વેલ્યુએશન જો હોય, underlying valuation of Sensex in Nifty is better than what it was in Jan 2008. It is better than what it was in October 2021. So આપણે price to earning, price to book ની વાત કરીએ તો Jan 2008 માં Nifty નો price to earning was about 28 or 29 and TB was at around 6.5. Currently, in the current context, we are at between 21 and 22 in price to earning, and we are at about 4.4% in the price to book ratio. So a hisabe, we are still in a yellow reasonable valuation zone, but slowly and steadily going towards the red zone, as we call it, expensive valuation zone. તો એક તો ઇન્વેસ્ટર્સ એ જાણવાની બહુ જરૂરત છે કે આ નંબર ઓફ સેન્સેક્સ ઇન નિફ્ટી ઇઝ જસ્ટ અ નંબર. એ લોકોની જે વેલ્યુએશન છે that can be dependent on the underlying earnings growth of the markets and the price of the market. So that's the way we should be looking at the markets rather than just the pure numbers. સાચી વાત કહી. પણ આપણે જોઈ રહ્યા છીએ કે એક વોલેટાલિટી પણ માર્કેટમાં ઘણી બધી છે, અને એ જોતાં આપણને એમ લાગે છે કે હવે જે ગ્લોબલ સિચ્યુએશન છે એમાં તો આપણે કોઈ ઇમ્પ્રુવમેન્ટ નથી જોઈ રહ્યા, અને એને લીધે પણ એક વોલેટાલિટી માર્કેટમાં આપણે જોઈ રહ્યા છે. શું આ ટ્રેન્ડ તમને લાગે છે કે એક લાંબા સમય સુધી આપણને જોવા મળી શકે છે? એક વોલેટાઇલ નેચર ઓફ માર્કેટ ઝોનમાં આપણે હવે કામ કરતાં શીખવું પડશે, જે આપણે પાછલા ઘણા દિવસથી એ સિનારીઓ જોઈ પણ રહ્યા છે. શું આ જ ટ્રેન્ડ તમને એક લાંબા સમય માટે કન્ટિન્યુ થતા જોઈ રહ્યા છો? એબ્સોલ્યુટલી. આપણે આ વાત લાસ્ટ મહિનાના એપિસોડમાં બી કરેલી કે મેક્રો ફેક્ટર્સમાં એક જે ઇમ્પોર્ટન્ટ એક મેક્રો ફેક્ટર એન્ડ ઇન્ડિકેટર છે, દેટ ઇઝ ડોલર ઇન્ડેક્સ. એ વખતે ડોલર ઇન્ડેક્સની વાત કરતા હતા ત્યારે 114 નો હાઈ થયેલો ડોલર ઇન્ડેક્સ, વિચ ઇઝ પેગ ટુ 6 ડિફરન્ટ કરન્સી, નોટ ડોલર વર્સિસ INR, જે આપણે ડિસ્કસ કરેલું લાસ્ટ ટાઈમ ઓલ્સો. 114 થી હવે એ ઓછું થઈને 104 ને 105 ની વચ્ચે આવી ગયું છે. 114 નો મતલબ એ હતો કે એ વખતે એવરીથિંગ વોઝ ગેટિંગ સોલ્ડ, ઓલ ધી અસેટ ક્લાસીસ વર ગેટિંગ સોલ્ડ, ડેટ, ઇક્વિટી, ક્રિપ્ટો, રિયલ એસ્ટેટ, એ પૈસા ડોલરમાં કન્વર્ટ થતા હતા. That's the reason why we were seeing negativity in all the asset classes. એના પછી હમણાં ડોલર ઇન્ડેક્સ નીચે આવી રહ્યો છે. That means dollars are getting sold and liquidity is coming back into the system globally as well as in the Indian context. તો આપણે મંથ ઓફ નવેમ્બરમાં જોઈએ જ્યારે ડોલર ઇન્ડેક્સ નીચે આવી, પૈસા માર્કેટમાં આવ્યા, અને એ માર્કેટમાં ઇક્વિટીમાં બી આવ્યા, રિયલ એસ્ટેટમાં બી આવ્યા હશે ઇન્ડિયામાં. યુએસનું ઇઝ અ ડિફરન્ટ સિચ્યુએશન ઓલ ટુગેધર. So again, we are seeing a risk-on kind of a situation in the markets.
બટ યસ વોલેટિલિટી વિલ બી પાર્ટ એન્ડ પાર્સલ. આ ડોલર ઇન્ડેક્સ ક્યારે ચેન્જ થશે નેક્સ્ટ યરમાં, જ્યારે રિસેશનરી ટ્રેન્ડ્સ ક્લિયર થશે યુએસની, ચાઇનાની, યુરોઝોનની એક્સેટ્રા, એ બધાના હિસાબે આ વોલેટિલિટી will be part and parcel of any investor portfolio. એને સ્ટમક કરવાની, એને રાઇટ કરવાની બહુ જરૂરત છે ઇન્વેસ્ટર્સને. આ વખતે જો પેનિક કરીને ઇરેશનલ ડિસિઝન્સ લેશો, either on the higher side of investing or on the lower side of exiting, both will become very very detrimental. એ લોકોના પોર્ટફોલિયોઝમાં એક ખરાબ ઇમ્પેક્ટ કરીને જશે. વેરી ટ્રુ. તો એ ઓફકોર્સ આપણે ધ્યાન રાખવાનું છે કે આપણો પોર્ટફોલિયો ડેમેજ ન થાય ને અત્યારનો એ સમય છે કે આપણે સમજી વિચારીને રોકાણ કરવાના છે ને આ વોલેટિલિટીથી આપણે એક અકસ્ટમ થઈ જવાનું છે કે ભાઈ હમણાં આવી રીતે જ માર્કેટ ટ્રેન્ડ ચાલવાનો છે. પણ સુનિલભાઈ, જે ક્વેશ્ચન અરાઇઝ થાય છે કે આટલા બધા વેલ્યુએશન હમણાં આપણા માર્કેટ્સના થોડા હાઈ થતા જોયા છે, તો હવે રોકાણ કરવું તો કઈ રીતે કરવું? ક્યારે શું હજી એક થોડું વેટ એન્ડ વોચ કરવાનું છે કે મે બી એવું સેક્ટર સ્પેસિફિક રહેવાનું છે? આપણે સ્ટોક સ્પેસિફિકની ઘણી ચર્ચા કરી છે, તો કઈ રીતે આઈડેન્ટિફાય કરવું કે હવે અત્યારે આ ચડતા માર્કેટમાં શું કોઈ રોકાણની ઓપોર્ચ્યુનિટી બની રહી છે? See, again, I am repeating myself, Preeti, કે આ ચડતી માર્કેટ ભલે ચડતી માર્કેટ છે, valuations are not extremely expensive the way they were in October 2021. They are not extremely expensive as they were in January 2008. Yellow zone માં તમે રોકાણ કરો તો possibility of earning decent returns over the next 3, 5, 7 years is good enough. પણ જો તમે રેડ ઝોનમાં ઇન્વેસ્ટ કરશો તો then the next 3 year, 5 year and 7 year returns can be suboptimal. So આ જો તમે મેં જે ડેટા તમારી જોડે શેર કર્યો, and if you can share that data, if you had invested any time when the markets were in the green zone from 2001 to 2022 ની વાત કરું, 22 વર્ષની લોંગની જર્ની વાત કરું, જ્યારે બી માર્કેટની PE પ્રાઇસ ટુ અર્નિંગ 16 અને લોઅર હોય અને ગ્રીન ઝોન કહીએ આપણે, અને એ વખતે તમે ઇન્વેસ્ટ કર્યા નિફ્ટી 50માં અને એને 5 વર્ષ સુધી તમે ઇન્વેસ્ટ કરીને રાખ્યા, the minimum return you have generated in any 5-year period is 10% plus an average return of 26%. When you come to the yellow zone between 16 to 19 PE, the minimum return has come down from 10% to 4% and average return has come down from 26% to 14%. And in the red zone, the minimum return has come down to negative 2.3% over any 5-year period, and average return has come down to 7.5% in equity as an asset class. જો જ્યાં સુધી ઇન્વેસ્ટર્સ માર્કેટના સિગ્નલ્સને રિસ્પેક્ટ નહીં કરે તો ક્યાંય ને ક્યાંય ધક્કો ખાશે. and that is what we are trying to tell the viewers through this show, કે માર્કેટ હમણાં રિઝનેબલ વેલ્યુએશન્સમાં છે, but getting into a red zone levels. So slowly and steadily you can step up your investments or stagger your investments either through SIP, systematic transfer આપણે જે કહીએ એ. લમસમ વખતે જો આપ કરો તો તમે અસેટ એલોકેશનની સ્ટ્રેટેજી અડોપ્ટ કરો કે if the market is expensive and if you are at 50% in equity, 50% in debt, કાલ ઉઠીને કરેક્શન આવ્યું, એટલીસ્ટ ડેટ વાળો પોર્શન જે છે that can go into equity at better valuations. ઓકે, તો રેડ, ગ્રીન અને યલો ઝોન એ ઘણા ઇમ્પોર્ટન્ટ રીતે રોલ પ્લે કરે છે ને જે તમે તમારા સ્ક્રીન પર જોયું કે કઈ રીતના રિટર્ન્સ આપણે મેળવ્યા છે ને કઈ રીતે હવે એન્ટર થવાનું છે. અને જે ઓલવેઝ સુનિલજી અમે અમારા દર્શકોને કહેતા આવ્યા છે કે હવે સ્ટેગરિંગ મેનરમાં બાય ઓન ડિપ્સની એક રણનીતિ વાપરવાની છે અને સ્ટેગરિંગ મેનરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, તો એ જ રણનીતિ ચાલુ પણ રાખવાની છે. પણ તમને શું લાગે છે સુનિલભાઈ, કયા સેક્ટર્સમાં કે કયા એવા એવન્યુઝમાં તમને લાગે છે કે તમે અત્યારે ઓપોર્ચ્યુનિટી બની રહી છે કે હવે અત્યારે શરૂ કરી દેવું જોઈએ રોકાણ કરવાનું? કોઈ એવા સેક્ટર સ્પેસિફિક કે તમે કોઈ કેટેગરી વાઇઝ જો તમે થોડું એક ડિફરન્શિએટ કરી શકો તો? આઈ એમ અઝ્યુમિંગ કે આપણા વ્યુઅર્સ જે છે રિટેલ ઇન્વેસ્ટર્સ છે, સો મારા હિસાબે એક સેક્ટર સ્પેસિફિક વાત ના કરવા કરતા આપણે એમને મ્યુચ્યુઅલ ફંડના ઇન્વેસ્ટમેન્ટમાં ફ્લેક્સી કેપ, મલ્ટી કેપ ઇન્વેસ્ટમેન્ટ્સમાં રોકાણ કરવાની જો રેકમેન્ડેશન કરીએ, that will be much better. કારણ કે સેક્ટર્સમાં શું થાય છે, 2007-8 infrastructure sector became very popular. In 99-2000 IT sector became very popular. એ જો સેક્ટરમાં નાખવાની વાત કરીએ તો તમને ખબર હોવી જોઈએ કે એમાંથી એક્ઝિટ ક્યારે કરવાનું. લાસ્ટ 2 વર્ષમાં તમે જોયું હશે જે લેબોરેટરી એન્ડ
પેથોલોજીકલ લેબ્સ ને જે સ્ટોક્સ જે એકદમ ઓલ ઓફ અ સડન ચાલુ થઈ ગયેલા ઉપર જવાના. And again, now, of post COVID, they have all gone out of flavor. The healthcare, the pharma, and these labs, all have gone out of flavor. તો એ જો તમે સેક્ટર્સમાં નાખશો તો મારા હિસાબે ક્યાંય ને ક્યાંય તમને ધક્કો ખાવો પડશે, ઓનલી બીકોઝ યુ ડુ નોટ નો કે એક્ઝિટ ક્યારે કરવાનું. સો બેટર ઇઝ દેટ યુ ઇન્વેસ્ટ ઇન ફ્લેક્સી કેપ સ્કીમ, જ્યાં ફંડ મેનેજર વિલ ડિસાઇડ કયા સેક્ટરમાં ઓવરવેટ જવાનું, કયા સેક્ટરમાં અંડરવેટ જવાનું, લાર્જ કેપમાં કેટલું નાખવાનું, મિડ કેપમાં કેટલું નાખવાનું, સ્મોલ કેપમાં કેટલું નાખવાનું. All that, let that be decided by the fund manager rather than yourself individually. ડેટ માર્કેટમાં શું કોઈ રોકાણ કરવું જોઈએ? ધ વે ધ ઇન્ટરેસ્ટ રેટ્સ આર ગોઈંગ અપ, મે બી હવે એકાદ સાયકલ પછી કદાચ એમાં પણ આપણે એક સ્ટેગ્નેશન જોઈ શકીએ છીએ, ડિપેન્ડિંગ કે આપણો ઇકોનોમીને ઇન્ફ્લેશન પોઈન્ટ ઓફ વ્યૂ આપણે કેટલા કમ્ફર્ટેબલ થઈએ છીએ. પણ અ પોર્શન ઓફ આર ઇન્વેસ્ટમેન્ટ તમે સજેસ્ટ કરશો કે ત્યાં પણ આપણે થોડું રોકાણ કરવું જોઈએ? Absolutely. આપણે આઈ થિંક લાસ્ટ મહિનાના આપણા એપિસોડમાં અને શોમાં બી વાત કરેલી કે there are two themes which will play out in this year and next year also. If you invest in debt at the current levels, it will deliver returns for you. Maybe it might deliver pleasantly, surprisingly, debt may outperform equity over the next 1 or 2 years because interest rates are peaking off. અને એના પછી જ્યારે ગ્લોબલ ઇન્ફ્લેશનરી પ્રેશર્સ ઓછા થશે અને what we call pivoting by the central banks થશે, જ્યાં they will stop and halt the interest rate hikes, and એના પછી softening of the interest rate થશે, means cutting of interest rates થશે. So that will be all positive for the debt markets. So ideal would be a debt also investment and asset allocation. So these are the two categories which will do well in this volatile markets in this year also, in 2023 also. 2023માં સુનિલભાઈ એક આઈ વોઝ વોચિંગ સમથિંગ અને કહેતા હતા કે જે સર્ટન છે ફ્યુચર ઇકોનોમી અને માર્કેટ્સમાં છે એ છે અનસર્ટનિટી, બિકોઝ દેર ઇઝ લોટ ઓફ અનસર્ટનિટી કમિંગ ફ્રોમ ગ્લોબલ માર્કેટ્સ પોઈન્ટ ઓફ વ્યૂ, અને એની થોડી અસર આપણા માર્કેટ્સ પર પણ પડી શકે છે, આપણી ઇકોનોમી પર પણ કદાચ પડી શકે છે, બિકોઝ તમે કેટલું ડીકપલ કે તમે કેટલા એડવાન્ટેજિયસ પોઝિશનમાં રહી શકો વિથ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ, બિકોઝ થોડી ઘણી અસર તો થાય છે. એ જોતાં તમને લાગે છે કે જે વેલ્યુએશન વાઇઝ અત્યારે જે ગ્લોબલ માર્કેટ્સ જે સ્થિતિ પર છે ત્યાં કોઈ રોકાણ કરવું જોઈએ કે વી શુડ જસ્ટ કોન્સન્ટ્રેટ કે આપણા માર્કેટ્સમાં જ જ્યાં હવે સ્થિતિ સુધરી રહી છે અને રોકાણની ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ બની રહી છે અને બનતી રહેશે? Sure. તમે વોરન બફેટનું એક ઇન્ડિકેટર છે માર્કેટ કેપ ટુ જીડીપી. આપણે જો યુએસની કોન્ટેક્સની વાત કરીએ અને ગ્લોબલ ઇન્વેસ્ટિંગની વાત કરીએ તો જનરલી લોકો યુએસની વાત કરતા હોય છે. તો ઇફ યુ સી દેટ એટ ધ પીક ઓફ ધ માર્કેટ્સ they were at 200. Means if your market cap to GDP generally should be at that 100 levels, they had gone up to as high as 200, and the current levels, they are still, in spite of this huge correction, જેટલું correction US marketsમાં થયું છે એટલું ઇન્ડિયામાં નથી થયું, પણ એના પછી બી that market cap to GDP નો જે રેશિયો છે યુએસની માર્કેટ્સનો is at 165 or so. So it is still at an expensive valuation zone. But having said that, all we have said, and I always insist on talking about it, કે તમારે એક ડાયવર્સિફિકેશનના ટૂલના હિસાબે એક ગ્લોબલ માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. These are opportunities. SIP ચાલુ રાખો એમાં, but unfortunately RBI has stopped further investments into the foreign markets and the global schemes also. As and when that opens up, I think your SIP should continue. એક geographical diversification બી થશે અને એક currency diversification બી થશે. Almost 10 to 15% of your portfolio can be in global markets, but ક્યારે તમે ઇન્વેસ્ટ કરી શકશો will be dependent on when the RBI opens up those limits for investing. ઓકે, તો 10 to 15% ઓફ યોર ટોટલ પોર્ટફોલિયો આપણે ગ્લોબલ માર્કેટ્સમાં ઇન્વેસ્ટ કરી શકીએ છીએ, પણ હમણાં આરબીઆઈએ કેપ મૂકી છે, ઓપન અપ થાય પછી તમે એમાં એક તરફ જોઈ શકો છો. સુનિલભાઈ, તો સપોઝ આપણે એક પોર્ટફોલિયો બનાવવો હોય કે વિચ વિલ વિથસ્ટેન્ડ ઓલ ધ વોલેટિલિટી, ઓલ ધ ગ્લોબલ અનસર્ટનિટી, અને પ્લસ ઇફ યુ વોન્ટ ટુ ટેક ધ એડવાન્ટેજ ઓફ ધ નેક્સ્ટ રેલી જે આપણે આપણા માર્કેટ્સમાં જોઈશું, તો આપણો પોર્ટફોલિયો કેવો દેખાવો જોઈએ? કઈ રીતનું, કઈ કેટેગરીમાં ફંડ્સ હોવા જોઈએ અને કઈ રીતનું એલોકેશન હોવું જોઈએ?
જો અસેટ એલોકેશન તમે પોતાની મેળે કરી શકતા હો અને ડિસિપ્લિન રાખી શકતા હો તો દેટ ઇઝ ગુડ ઇનફ, પણ એમાં એક ટેક્સ ઇમ્પ્લિકેશન આવે બીકોઝ એવરી મંથ એન્ડ એવરી ક્વાર્ટર વેન યુ ડુ રીબેલેન્સિંગ, ડેટમાંથી ઇક્વિટી ને ઇક્વિટીમાંથી ડેટમાં જાઓ તો એક થોડું એક એક્ઝિટ લોડનું એપ્લિકેશન બી આવે અને ટેક્સનું ઇમ્પ્લિકેશન બી આવે. એની જગ્યાએ there is a category called dynamic asset allocation fund. They are also known as balance advantage fund or dynamic equity fund. કોઈ બી નામે આપણે તમે જોતા હો, લાસ્ટ 1 year નું રિટર્ન તમે જોશો, the average of the top 5 or 6 schemes in the balance fund advantage fund category has delivered about 7.5% return. Nifty 50, Nifty mid cap have also delivered similar returns, but with much more volatility. And in Nifty small cap તમે જોશો તો negative 6 to 7% in last 1 year. I'm talking of Nifty small cap 100 index ની વાત કરું તો. So average of Nifty 50 mid cap and small cap is 2.93%. Average of the top 5 schemes in the balance advantage fund is about 7.25 to 7.5%. So જો પોતાની મેળે નહીં કરી શકતા હો તો there is, with the better tax efficiency, you should be investing in balance advantage fund category when you are not certain about કે કાલે ઉઠીને માર્કેટ વોલેટાઇલ રહેશે. what will happen, આપણે તમારી પાસે જો એક બાય એન્ડ હોલ્ડનો એક પોર્ટફોલિયો હોય પ્રીતિબેન, તો એમાં શું થશે કે માર્કેટ ઉપર જશે તો તમારું વેલ્યુએશન ઉપર જશે, યોર પોર્ટફોલિયો વિલ ગ્રો. બટ માર્કેટ નીચે જશે તો નેચરલી તમારે નોશનલ લોસ દેખાશે તમારા પોર્ટફોલિયોમાં. એઝ અગેન્સ્ટ ધેટ બેલેન્સ એડવાન્ટેજ ફંડ કેટેગરીમાં શું થશે કે જ્યારે તમે માર્કેટ ઉપર જાય એ લોકો પ્રોફિટ બુકિંગ કરે, એ પ્રોફિટને તમારા પોર્ટફોલિયોમાં પાછો લઈ આવે. અને માર્કેટ જો નીચે જાય તો ઓટોમેટિકલી ડેટમાંથી ઇન્વેસ્ટ નીકાળીને એ ઇક્વિટીની બેટર વેલ્યુએશનમાં ઇન્વેસ્ટ કરશે, જે તમે પોતાની મળે નહીં કરી શકો એઝ ઇન્વેસ્ટર્સ. એબ્સોલ્યુટલી. તો કોઈ એવા ફંડ્સ જો તમે દર્શકોને કહી શકો તો સુનિલભાઈ? So there are 4 or 5 funds which I have shared with you. ICICI Prudential Balance Advantage Fund, Nippon Balance Advantage Fund, Aditya Birla Edelweiss Balance Advantage Fund, which is a pro-cyclical approach. These are good performing balance advantage funds which you should be looking at. Category, or we should be good with this category? Absolutely. They will be they will have a better investment experience with this category, but within the balance advantage fund category માં બી તમારે એક proper selection કરવાની બહુ જરૂરત છે. The criteria of selecting balance advantage funds should be, જ્યારે માર્કેટ નીચે જાય, if markets are collapsing by say 50% or 30%, have they gone down less? Balance advantage funds should be protecting the downside when the markets are going down, because they are 30% minimum equity, maximum of 100% in equity, and average is 50-50. On the upside, did they participate in the upside when the markets were going up? So these are the 2 criteria based on which you should be selecting whether they have done a good job of performing or not performing. એબ્સોલ્યુટલી. તો ટોપ 5 એડવાન્ટેજ ફંડ્સ તમે તમારા સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો, અને જે માર્કેટના ઉતાર ચઢાવ છે એનાથી આપણે બચી શકીએ છીએ, જેથી આપણે ડે ટુ ડે જો આપણે માર્કેટમાં જો રોજ ન જોતા હોઈએ તો આવા ફંડ્સ આપણને ઘણું કામ આપી દેતા હોય છે, ને આપણો એક કેપિટલ અપ્રિસિએશનની જે સાયકલ છે એ ચાલુ જ રહેશે, ને પ્લસ આપણે જે રેલી છે એનું પણ આપણે એડવાન્ટેજ લઈ શકીશું. સુનિલભાઈ, એ સાથે જ એક બ્રેક લેવાનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને ત્યારબાદ લઈશું દર્શકોના સવાલોના જવાબ. મારી સાથે જોડાયેલા રહીશું. બ્રેક પછી આપનું સ્વાગત છે, અને હવે સમય થઈ રહ્યો છે કે આપણે દર્શકોના સવાલોના જવાબ લઈએ. તો પહેલો જે સવાલ સુનિલભાઈ આવી રહ્યો છે વિધિ શાહનો. એ કહી રહ્યા છે કે એ હાઉસવાઈફ છે, એમની પાસે થોડી એસઆઈપી એમને કરવી છે, 1000 રૂપિયાથી એમને શરૂઆત કરવી છે, અને એ કમ્પ્લીટલી ન્યૂ છે આ ફિલ્ડમાં, તો રિસ્ક ફ્રી રોકાણના એમને થોડા ઓલ્ટરનેટિવ્સ જોઈએ છે, તો શું સજેસ્ટ કરી શકીએ? There's nothing like risk-free return, first of all. So જો તમે એસઆઈપી ચાલુ કરો, આઈડિયલી ELSS જે ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમ્સ જે છે એમાં જો ઇન્વેસ્ટ કરશો, સો ઓટોમેટિકલી તમારા 3 વર્ષનું તો આમે રોકાણમાં ક્લોઝ એન્ડેડ સ્કીમ જેવું થઈ જાય છે. સો તમે ઇરેશનલ ડિસિઝન નહીં લઈ શકો ઇફ ધ માર્કેટ્સ આર ગોઈંગ અપ ઓર ડાઉન. એન્ડ ફોર રિટાયરમેન્ટ કોર્પસ જો કરવા માંગતા હોય તો I have seen that ELSS as a category has
outperform normal flexi cap and other schemes also on a long term basis. તો SIP જો ELSS માં ચાલુ કરો, every installment will be locked in for 3 years. એ એમણે યાદ રાખવાની જરૂર છે અને એના પછી they will be available for her to use the way she wants to. ઓકે, તો ELSSમાં તમને રોકાણની શરૂઆત કરવાની એડવાઇસ મળી રહી છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે જ્યોતિ પારેખનો. એ કહી રહ્યા છે કે એમના હસબન્ડનું 4 મહિના પહેલાં અવસાન થઈ ગયું. એ ફક્ત 40 વર્ષના છે અને એમને 12 વર્ષની એક દીકરી છે. એ જોબ પણ કરી રહ્યા છે ને એમની આવક 70,000 રૂપિયાની છે. ઘર પોતાનું છે ને એમના હસબન્ડે એમના 70 લાખનું એક કોર્પસ પણ એમના માટે મૂકીને ગયા છે. એમણે એમના દીકરીના ભણતર, લગ્ન અને એમના રિટાયરમેન્ટ માટે એક સિક્યોર્ડ એવું રોકાણ કરવું છે. તો કઈ રીતે રોકાણ કરી શકે સુનિલભાઈ? એબ્સોલ્યુટલી. સી વધારે આપણને ખર્ચો એ લોકોની ખર્ચાની ને ઇન્કમની આવકની કંઈ વધારે જાણકારી નથી, પણ આઈ કેન ઓનલી ગીવ વન એક્ઝામ્પલ પ્રીતિબેન. ઇઝ જો એ 70 લાખ રૂપીઝ એમણે 2010માં ઇન્વેસ્ટ કર્યા હોત બેલેન્સ એડવાન્ટેજ ફંડ કેટેગરીમાં, એમાંથી 8%ના હિસાબે એવરી યર 5.5 લાખ રૂપિયા જો આપણે વિથડ્રો કર્યા હોત, ઓલમોસ્ટ 45,000 to 50,000 રૂપીઝ પર મંથ વિથડ્રો બી કર્યા હોત, the current value of that scheme is 2.27 crores after that withdrawal also. And the withdrawal would have been almost 41 lakh rupees from 2010 to now. તો એક તો આપણે 5.5 કે 6 લાખ રૂપિયા દર વર્ષે પૈસા કાઢ્યા, જે that can add on to her requirement and cash flow. But at the same time, underlying was growing at a better valuation, better return than your withdrawal of 8% on a yearly basis. એના હિસાબે 70 lakhs has still grown to 2.27 crores. એક example, actual example છે of one balance advantage fund category. ઓકે, તો તમે તમારું રોકાણ ચાલુ કરી શકો છો અને એક સારી રીતે તમારું આગળનું કોર્પસ પણ બનાવી શકો છો. અને આઈ હોપ કે તમારી પાસે ઇન્સ્યોરન્સ પરસે તમે એક સિક્યોર્ડ છો, નહીં તો એક ઇન્સ્યોરન્સ લેવાની અમે ઓલવેઝ સલાહ આપતા હોઈએ છીએ, જેથી તમારે આગળ જો કંઈક પ્રોબ્લેમ આવે છે તો એટલીસ્ટ એમાં તમારું કોર્પસ ન જતું રહે ને પછી તમે તમારા રોકાણ ચાલુ કરી શકો છો. નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે જશ કંસારાનો. એમની ઉંમર 28 વર્ષની છે. કહી રહ્યા છે કે એમને શેરમાં રોકાણ કર્યું છે પણ સારા રિટર્ન નથી બનાવી શકતા, તો હવે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છે. તો કયા ફંડથી રોકાણની શરૂઆત કરી શકાય? જશ, મને તમે 28 વર્ષના છો, આઈ ડોન્ટ નો તમે કેટલો ટેન્યોરમાં રાખ્યું છે ને તમે એટલા જલ્દી નિરાશ થઈ ગયા કે હું પૈસા જ નથી બનાવી શક્યો. પેશન્સ જોઈએ આમાં, પણ વધારે ઓફકોર્સ સુનિલભાઈ તમને ગાઈડ કરી શકે છે. સુનિલભાઈ, શું ને તમે સલાહ આપશો? Prithiban, this is a classic example of most investors. Unfortunately, એ જે આપણે હું આ લાઈનમાં 37 yearsથી છું, ફિનાન્સ અને ઇન્વેસ્ટમેન્ટ લાઈનમાં. મારી પાસે ડીમેટ અકાઉન્ટ બી નથી. હું શેર્સમાં કોઈ દિવસ રોકાણ નથી કરતો. આઈ ઓનલી ઇન્વેસ્ટ થ્રુ ધ મ્યુચ્યુઅલ ફંડ રૂટ. સો આઈ વુડ રેકમેન્ડ ટુ ધીસ જેન્ટલમેન કે તમે ઇન્વેસ્ટમેન્ટ મ્યુચ્યુઅલ ફંડમાં ચાલુ કરો. The simplest form of starting your investment is SIP, and that should give you a good experience. પણ જ્યારે બી માર્કેટ વોલેટાઇલ થઈ જાય ત્યારે તમે ઇરરેશનલ ડિસિઝન નહીં લેતા. એ વખતે તમે ટોપઅપ કરો. ઇનફેક્ટ બી અ રેશનલ ઇન્વેસ્ટર વર્સિસ એન ઇરરેશનલ ઇન્વેસ્ટર. આપણે પ્રીતિબેન ઇન્વેસ્ટર્સને કહીએ છીએ તમે કોન્ઝર્વેટિવ છો કે તમે અગ્રેસિવ છો, અને અગ્રેસિવ હો તો તમે સ્મોલ કેપ્સમાં જાઓ એક્સેટ્રા. એની જગ્યાએ જો આપણે ઇન્વેસ્ટર્સને કેટેગરાઇઝ કરવું હોય, we should categorize them as rational investors, those who will step up their investments if the markets are going up, those who will be cautious and book some profits when markets when the markets were going down, and they'll be cautious when the markets are going up and take some profits off the books also. That's a rational investor. એક irrational investor જે હોય છે, જ્યારે માર્કેટ નીચે જાય એ પેનિક કરીને લોસમાં બી નીકળી જાય છે. As against that, if they invest more and more at that point in time when the valuations are better, that's the way I would like to categorize investors, rational and irrational. જશ, આઈ થિંક યુ આર ટુ યંગ, અને તમારે છે ને જ્યારે પણ તમે માર્કેટમાં એન્ટર થાઓ છો તો ગીવ સમ ટાઈમ. એકદમ પૈસા નથી બની જતા, થોડી પેશન્સ રાખવી પડે. ને માર્કેટમાં ઉતાર ચઢાવ આવશે જ. તમને મ્યુચ્યુઅલ ફંડમાં બી તમે ઇન્વેસ્ટ કરશો તો તમને કોઈ વખત લાગશે કે ભાઈ એટલા રિટર્ન્સ નથી બની રહ્યા, પણ ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ જ્યારે તમે વધારે લોંગર ટાઈમ માટે ઇન્વેસ્ટેડ રહો છો તો એક ઓફકોર્સ એના ફ્રૂટફુલ તમને રિઝલ્ટ્સ જોવા મળશે. એટલે પહેલાં તમે થોડું સ્ટડી કરો, થોડું માર્કેટને જાણો, પછી તમને ખબર પડશે કે જો લોંગ ટાઈમ તમે ઇન્વેસ્ટેડ રહો છો તેના ફાયદા શું હોઈ શકે છે. પણ જસ્ટ એક શોર્ટમાં સુનિલભાઈ,
કઈ રીતે જશે શરૂઆત કરવી જોઈએ જ્યારે હવે આઈ થિંક એમને એક વખત હી હેઝ બર્ન્ટ હિઝ ફિંગર ઓર મે બી એમને નોલેજ એટલું બધું નહોતું એટલે મે બી એ એડ્યુકેશનની થોડો અભાવ હતો માર્કેટના એડ્યુકેશનની કઈ રીતે એમને શરૂઆત કરવી જોઈએ? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આઈડેન્ટિફાય અ ગુડ એડવાઇઝર. આ બહુ જ જરૂરત છે. આપણે જ્યારે ડોક્ટર્સ પાસે જઈએ છીએ, પ્રોફેશનલ સ્ટાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે જઈએ છીએ, વેન યુ આર ગોઈંગ ટુ સીક હેલ્પ ફોર પ્રોફેશનલ સર્વિસીસ, તો વાય નોટ ફોર ઇન્વેસ્ટમેન્ટ્સ ઓલ્સો. લોકોને લાગે છે કે આપણે પોતાની મેળે શીખી અને DIY ઇન્વેસ્ટર્સ બની જઈએ, ડુ ઇટ યોર સેલ્ફ ઇન્વેસ્ટર્સ. ત્યારે ક્યાંય ને ક્યાંય કોઈ ને કોઈ મિસ્ટેક્સ કરી જાય છે ઇન્વેસ્ટર્સ. અનફોર્ચ્યુનેટલી આઈ એમ નોટ કેટેગરાઇઝિંગ, જનરલાઇઝિંગ, બટ ઇટ ઇઝ બેટર કે એક એડવાઇઝરના થ્રુ જશો તો એ advisors will be able to manage your emotions better. Most important part of advisors' job is not managing your money. Their job is to manage your emotions and make you a rational investor rather than an irrational investor. એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ તમે એક યંગ છો, તમે રિસ્ક પણ લઈ શકો છો, તમારી પાસે ટાઈમ પણ ઘણો બધો વધારે છે, એટલે એક સારા તમે કોર્પસ બનાવી શકો છો. તો એક એડવાઇઝર થ્રુ જો તમે તમારી રોકાણની શરૂઆત કરો તો આઈ થિંક તમારા માટે જ એડવાન્ટેજીસ બની શકે છે. એ સાથે સુનિલજી, રજા લેવાનો સમય થઈ ગયો છે, તો તમારો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શેર, ઉંમર સાથે જ ઈમેલ પણ અમને કરી શકો છો money@nw18.com પર. ફેસબુક પર લખી શકો છો અમને facebook.com/CNBC Bajar પર, અને ટ્વીટ પણ કરી શકો છો twitter.com/CNBC Bajar પર. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપજો રજા. નમસ્કાર.